Good morning, SIBCA students. Last lecture છે એની અંદર આપણે how to configure and optimize LDAP સર્વર છે ત્યાંથી ભણવાની શરૂઆત કરેલી. LDAP સર્વર છે એને કેવી રીતે ઇન્સ્ટોલ કરી શકાય, એના માટેના કયા કયા કમાન્ડ આવે, એનો મેઇન ઇન્ટેન્ટ શું છે તો કે ડેટાબેઝ ક્રિએટ કરવામાં, એવી ઘણી બધી ઇન્ફોર્મેશન, જનરલી યુઝર નેમ, પાસવર્ડ, આવી ઘણી બધી ઇન્ફોર્મેશન છે એ સ્ટોર કરવામાં આપણને LDAP સર્વર છે એ હેલ્પફુલ થાય છે. કોમર્શિયલ LDAP સર્વર કયા છે, ઓપન સોર્સ LDAP સર્વર છે એ કયા છે, આપણે લિનક્સ છે એનું રિપ્રેઝન્ટેશન કરીએ છીએ એટલે જનરલી આપણે ઓપન LDAP સર્વર છે એનો મેક્સિમમ યુઝ કરીએ છીએ. પછી એને ઇન્સ્ટોલ કરવા માટેના કમાન્ડ, એને ઇનેબલ કરવા માટેના કમાન્ડ, અલગ અલગ સિસ્ટમ છે એટલે કે ઉબુન્ટુ છે એમાં કેવી રીતે ઇન્સ્ટોલ કરી શકાય, પછી એને ઇનેબલ કેવી રીતે કરાય, એને કન્ફિગર કેવી રીતે કરાય, એનો પાસવર્ડ કેવી રીતે સેટ કરાય, બધી વસ્તુ છે ને આપણે ડિસ્કશન કર્યું હતું. પછી એના પછીનો ટોપિક આપણે ડિફાઇન કર્યો તો હાઉ ટુ કન્ફિગર DNS સર્વર. ડોમેન નેમ સર્વર છે એનું રિપ્રેઝન્ટેશન છે કેવી રીતે કરી શકાય. આપણે વાત કરી હતી એ પ્રમાણે કોઈ પણ વેબસાઇટ છે એનું જ્યારે તમે URL ડિફાઇન કરો છો ત્યારે એનું IP માં કન્વર્ઝન કરવું જરૂરી છે. એટલે એવી રીતે દરેકે દરેક કમ્પ્યુટર જે કનેક્ટેડ કરેલા છે અથવા જે કમ્પ્યુટર ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ છે એ બધા જ કમ્પ્યુટરને પોતાનું યુનિક IP એડ્રેસ છે હોય છે. IP એડ્રેસ છે એની હેલ્પથી જ આપણે કોઈ પણ વસ્તુ છે એની સાથે કનેક્ટ થઈ શકીએ છીએ. પછી આપણે પબ્લિક DNS રિસોલ્વર કયા કયા છે એની પણ વાત કરેલી. ગૂગલ છે, ક્લાઉડફેર છે, ઓપન DNS છે, લેવલ 3 છે. પછી ઉબુન્ટુના ડેસ્કટોપમાં એનું સેટિંગ્સ છે કેવી રીતે કરી શકાય, જેમ આપણે નોર્મલ વિન્ડોઝ એન્વાયરમેન્ટમાં જેમ સેટિંગ કરીએ છીએ સેમ એ જ ફોર્મેટમાં તમારે સેટિંગ છે કરવાનું આવે છે. સેટિંગ કર્યા પછી એમાં કઈ ચેન્જીસ અપ્લાય કરવો હોય બરાબર તો તમે એને ચેન્જીસ પણ અપ્લાય કરી શકો. એના માટે તમારે resolve.config નામની ફાઇલ છે ને ડિફાઇન કરવી પડે. ઉબુન્ટુની અંદર એક નેટપ્લાન નામનો સોફ્ટવેર આવે છે જેમાં YAML ફાઇલ છે, ફાઇલ્સ ઇન ડિરેક્ટરી હોય છે. એ ડિરેક્ટરીની અંદર netcfg.yaml નામની ફાઇલ છે હોય છે. એને તમે કોઈ પણ ટેક્સ્ટ એડિટર છે એની અંદર ઓપન કરો એટલે એનું રિપ્રેઝન્ટેશન કંઈક આવું દેખાય અને લાસ્ટમાં તમને નેમ સર્વર દેખાશે. અત્યારે 8.8.8.8 આવે છે. ઇન શોર્ટ અત્યારે તમે ગૂગલ સર્વર છે એનો યુઝ કરો છો. એને ચેન્જ કરવા માટે તમારે ક્લાઉડ ફાયર છે એની અંદર તમારે એને ચેક કરવું છે તો તમે એને ચેન્જ પણ કરી શકો છો. આવી રીતે DNS છે એને કેવી રીતે ડિફાઇન થાય, કેવી રીતે નેટ પ્લાન છે એને તમે ઇન્સ્ટોલ કરી શકો, પછી એનો સ્ટેટસ ચેકઆઉટ કરી શકો અને ફાઇનલી DNS સર્વર તમે કયું યુઝ કરી શકો કરો છો એનું પણ તમને રિપ્રેઝન્ટેશન છે એ બતાવશે. હવે આજે આપણે બે ટોપિક છે ને કેરી ફોરવર્ડ કરવાનો છે. વોટ ઇઝ વેબ સર્વિસ, એના પછીનો છે ફાયરવોલ. આ બે છે એને આપણે કમ્પ્લીટ કરીએ એટલે આપણો આજનો લેક્ચર છે એ પણ કમ્પ્લીટ થઈ જશે એઝ વેલ એઝ આપણો સિલેબસ છે એ પણ પૂરો થઈ જશે. એટલે વોટ ઇઝ વેબ સર્વિસ છે ત્યાંથી ચાલુ કરીએ છીએ આપણે અત્યારે. The definition of a web service is a software system designed to support interoperable machine-to-machine interaction over a network. બે મશીન છે એને ઇન્ટરનેટ છે એની અંદર કનેક્ટ કરવા માટે તમે જે સ્પેશિયલાઇઝ સોફ્ટવેર વાપરો છો that is known as a web service. બરાબર, ત્યારે બ્રાઉઝરની એની વાત નથી કરતા. એ સોફ્ટવેર સિસ્ટમ ડિઝાઇન ટુ સપોર્ટ interoperable machine-to-machine interaction over a network. એક નેટવર્કની અંદર ઘણા બધા અલગ અલગ ટાઈપના મશીન્સ છે એનું રિપ્રેઝન્ટેશન હોય અને મશીનની અંદર અલગ અલગ OS હોય એવું પણ બને. આ બધાને એકબીજા સાથે કનેક્ટ કરવા માટે તમે જે સ્પેશિયલાઇઝ સોફ્ટવેર છે એને યુઝ કરો છો that is known as a web service. Web service at times called an application service are services more often than excluding some combination of programming and information, however includes human resource also, that are made accessible from a business web server to web user or other web connected program. એટલે વેબ સર્વિસ છે એવી ટાઈપની સર્વિસ છે કે જે બધા યુઝર છે એને એકબીજા સાથે કનેક્ટ કરવા માટે અથવા વેબ સર્વર છે એને એકબીજા સાથે કનેક્ટ કરવા માટે યુઝ થાય છે. એના માટે તમે વેબ સર્વિસીસ નામનો એપ્લિકેશન પ્રોગ્રામ છે એને યુઝ કરો છો.
દેખાતો કઈ નથી પણ ઇનડાયરેક્ટલી આપણે આને યુઝ કરીએ છીએ. Provider of web services are by and large known as application specialist COPS. Web services go from such real administration as capacity administration and client relationship management, that is known as a CRM, down to substantially more constrained administration. For example, outfitting of a stock statement and checking of offers of an auction item. એટલે ઘણી બધી અલગ અલગ ટાઈપની વેબ સર્વિસીસ છે એ પ્રોવાઈડ થાય છે. એડમિનિસ્ટ્રેશન છે ત્યાંથી તમે ચાલુ કરો તો સ્ટોક મેનેજમેન્ટ સુધીની બધી વસ્તુ છે એ આની અંદર આવી જાય છે. Quicking creation and accessibility of this service is noteworthy web trend. અને દરેક વસ્તુમાં ક્યાંય વેબસાઇટ કે કોઈ પણ વસ્તુનો યુઝ થાય એવું કમ્પલસરી નથી. What is web performance optimization? Web performance optimization happens by checking and investigating the performance of your web application and recognizing approaches to enhance it. Optimization શું છે કે અત્યારે જે વસ્તુ કરન્ટલી ચાલે છે એમાં તમે કેવી રીતે ચેન્જીસ કરો તો એનું પરફોર્મન્સ છે બેટર થઈ શકે. Web application are a blend of server side and customer side code. Your application can have performance issue on either side or two should be optimized. એટલે વેબ એપ્લિકેશન છે are a blend of server side and customer side. કોઈ પણ જગ્યાએ આમ ફિઝિકલી તમને એવી રીતે ન દેખાય પણ તેના પરફોર્મન્સ ઇશ્યુ આવે એટલે બંનેને કનેક્ટિવિટીથી માંડીને ઘણી બધી જગ્યાએ એનું રિપ્રેઝન્ટેશન છે એ ઢીલું થઈ જાય એવું પણ તમને બને. Now let us move further. Customer side identifies with execution as observed inside the web browser. This incorporates starting page load time, downloading all resources, JavaScript that keeps running in the program and more. હવે જો તમે ક્લાયન્ટ સાઇડ છે એનું રિપ્રેઝન્ટેશન ની વાત કરો તો ત્યાં તમે બ્રાઉઝર ની અંદર આને ઓબ્ઝર્વ કરી શકો કે પેજ ને લોડ કરવામાં થોડો ટાઈમ થાય છે, અમુક રિસોર્સિસ છે એ ડાઉનલોડ થવામાં થોડી વાર લાગે છે, અમુક જાવાસ્ક્રિપ્ટ નો કોડ છે એ ફ્રીક્વન્ટલી રન થતો હોય. આવા ઘણા બધા ઇશ્યુઝ છે ને તમે આઈડેન્ટિફાઈ કરી શકો. The server side identifies with to what extent it takes to keep running on server to execute request. કોઈ રિક્વેસ્ટ આવી છે તો સર્વરને એને એક્ઝિક્યુટ કરવામાં કેટલી વાર લાગે છે. Optimizing the execution of server for the most part resolves around advanced things like database question and other application dependencies. સર્વર સાઇડ જ્યારે તમે પરફોર્મન્સ છે એને ઓપ્ટિમાઇઝેશન છે એ કરવાની વાત કરતા હોય ત્યારે ઘણા બધા ઇશ્યુ આવે કે કઈ ટાઈપની ક્વેરી આવી છે, કેટલા એપ્લિકેશન ઉપર એની ડિપેન્ડન્સી છે, આવું ઘણું બધી વસ્તુ છે ને તમારે ચેકઆઉટ કરવી પડે. એટલે કોઈ પણ પ્રોગ્રામ છે એનો જ્યારે આપણે પરફોર્મન્સ છે એને ઇમ્પ્રુવ કરવાની વાત કરતા હોય ત્યારે તમારે ઘણી બધી નાની મોટી ઘણી બધી વસ્તુ છે એને ચેકઆઉટ કરવી પડે. We should investigate how to improve execution for both client and server side. Let us dig deep into top strategy to optimize performance of a client side. એટલે આ બંનેનું પરફોર્મન્સ છે ને ઇમ્પ્રુવ કરવા માટે તમારે ઘણી બધી વસ્તુ છે ને ચેકઆઉટ કરવી પડે. આપણે થોડી એક બે વસ્તુ છે જેનો યુઝ કરીને આપણે આ પરફોર્મન્સ કેવી રીતે ઇમ્પ્રુવ કરી શકીએ એને ચેકઆઉટ કરીએ. Caching and content delivery network. One of the most brilliant thing you can do is using content delivery network, that is known as a CDN. A large number of documents on your website as JavaScript, CSS and picture records are static and don't change. આપણી વેબસાઇટ છે એની અંદર ઘણી બધી વસ્તુ એવી હોય છે કે જનરલી એને ચેન્જ કરવાનું બહુ આવતું નથી, જે કે સ્ટેટિક હોય છે. You can expand the performance of your website by reserving this document on server closer to where your clients are. તો એના માટે તમારે શું કરાય, તમારા ક્લાયન્ટ છે એની નજીકનું જે સર્વર છે ને ત્યાં તમે આ બધી વસ્તુ છે મૂકી દો. This offloads the traffic from your server and influence your site to load faster. હવે એના માટે ઇશ્યુ એ છે કે આપણા ક્લાયન્ટ ક્યાં છે, કેવી રીતે છે એને આઈડેન્ટિફાઈ કરવું પડે, એ જગ્યાએ કે એ લોકેશનમાં સર્વર ક્યાં છે. પણ સોલ્યુશન આપણી પાસે છે કે તમારી પાસે જે વસ્તુ સ્ટેટિક છે એને તમે એવા લોકેશનની અંદર મૂકો જેથી ક્લાયન્ટ છે
એને ફાસ્ટર એક્ઝિક્યુટ છે કરી શકે અથવા ફાસ્ટર એને ગેટ કરી શકે. પછી છે ઇમેજ યુસેજ. The battle this issue a lot. We battle this issue a lot. કોઈ પણ ઇમેજ છે એને લોડ કરવામાં ઘણીવાર ઘણો ટાઈમ છે કન્ઝર્વ થાય. બરાબર, ડિપેન્ડ્સ કે કઈ ટાઈપની ઇમેજ છે, સાઇઝ કેવી છે. Suppose your computer has 4K monitor, so you are continually taking quite expensive screenshot and inserting them into blog post. This cause the picture document to be large. Additionally, having numerous screenshot on a page can extremely back it off. એટલે તમે શું કરો છો, ઘણા બધા સ્ક્રીનશોટ્સ છે એને તમારા બ્લોગ પોસ્ટ છે એની અંદર મૂકો છો. હવે જેમ જેમ તમે સ્ક્રીનશોટ્સ છે એને મૂકો એટલે તમારી ફાઇલ છે એ મોટી થતી જાય. Most picture can be enhanced and made smaller. There are tools for JPG and PNG document to help shrink the files. ઘણા બધા એવા ટૂલ અત્યારે માર્કેટની અંદર અવેલેબલ છે કે જે તમારી PNG અને JPG ફાઇલ છે એની સાઇઝ નાની કરે, shrink એટલે નાની કરવું. If you are utilizing WordPress, there are modules that can naturally do it. જો તમે WordPress છે એનો યુઝ કરો તેની અંદર ઘણા બધા એવા મોડ્યુલ છે કે જે આ વસ્તુ તમને ઇઝીલી કરીને આપે. If you have plenty of small icon on your pages, you're out to consider changing to an icon font awesome or utilizing picture sprites. જો ઘણા બધા નાના નાના આઇકોન્સ હોય તો આઇકોન છે ને તમે ફોન્ટ છે એની સાઇઝ ની અંદર કન્વર્ટ કરી નાખો જેથી કરીને એની સાઇઝ છે ને તમે રિડ્યુસ કરી શકો. Ultimately, in the event that you have pages that are long with a ton of images, you might need to consider a lazy loading your pictures. એટલે શક્ય હોય ત્યાં સુધી બહુ વધારે પિક્ચર્સ છે એને ન રાખવા. જો વધારે જરૂર પડતા હોય તો એને એવી રીતે તમે સાઇઝ ની અંદર ઓક્યુપાય કરો કે જેથી કરીને ઇમેજની સાઇઝ છે એ સ્મોલ રહે, જેથી કરીને એને લોડ કરવામાં કોઈ ઇશ્યુઝ છે એ ન આવે. This implies on page tag you just load the picture that you can see on the screen. As your user logs down, you set up your site to load additional images. એટલે જેમ જેમ જે ઇમેજ છે એની રિક્વાયરમેન્ટ આવે એ પ્રમાણે તમે ઇમેજ છે એને સેટ કરતા જાઓ. જેમ યુઝર રિક્વાયરમેન્ટ આપે અથવા જે તે લોકેશન ઉપર ક્લિક કરે તો એ ઇમેજની રિક્વાયરમેન્ટ આવે ત્યારે તમે ઇમેજ છે એને લોડ કરો જેથી કરીને તમે પરફોર્મન્સ છે એને વધારી શકો. Now optimizing usage of application dependencies. Most programming applications utilize SQL database, caching, external web services, and other application conditions. These are things like SQL Server, Redis, Oracle, Elasticsearch, MongoDB, and outer external HTTP web services. હવે ઘણી બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજ ઘણા બધા અલગ અલગ ટાઈપના ડેટાબેઝ છે એનો યુઝ કરતી હોય છે. The most ideal approach to assess how your code is utilizing application dependencies and how they perform is by code profiling. Products like Retrace are safe to use on your server and can in a flash show to you which conditions are being utilized and what extent they take. એટલે તમે અલગ અલગ જો ડેટાબેઝ છે એનો યુઝ કરો તો આ ડેટાબેઝ એકબીજા સાથે કેવી રીતે ઇઝીલી કનેક્ટ થાય છે ને એવી રીતે તમારે આખી ચેઇન છે એને ડિફાઇન કરવી પડે જેથી કરીને જ્યારે જ્યારે તમે ક્વેરી પાસ કરો ત્યારે સર્વર છે એને પરફેક્ટલી રિસ્પોન્સ છે કરી શકે. હવે આ વસ્તુ આપણા બધા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે અપડેટ સોફ્ટવેર વર્ઝન. ઘણીવાર એવું થાય કે આપણે ઓલ્ડર વર્ઝન છે યુઝ કરતા હોય અને જે આખો એપ્લિકેશન પ્રોગ્રામ છે એ ક્રિએટ થયો છે એ ન્યુઅર વર્ઝન છે એની અંદર ક્રિએટ થયો છે તો પણ પરફોર્મન્સ છે એનો ઇશ્યુ છે એ ક્રિએટ થાય. Our simple approach to help application performance is to choose parts of your product stack in a light of their reputation for dependability and execution. What's more, since developer of high quality components are probably going to pursue after execution upgrades and fix bugs after some time, it pays to utilize the most recent scalable version of the software. એટલે સોફ્ટવેર છે ને એમાં નાના નાના અપડેટ્સ છે આવતા જ રહેવાના કારણ કે નવી નવી વસ્તુ જેમ જેમ માર્કેટમાં આવતી જાય છે એમ સોફ્ટવેર છે એને અપડેટ્સ છે એ તમારે કરતા રહેવા પડે.
New releases get more consideration from developers and the user community. More current builds take advantage of new compiler enhancement, including tuning for new hardware. એટલે નવા નવા કમ્પોનન્ટ્સ છે ને તમે એડ કરતા જાવ, એવી રીતે નવી નવી વસ્તુ છે ને તમે એડ કરતા જાવ, જેથી કરીને એનું પરફોર્મન્સ છે ફાસ્ટ થાય. એટલે જેમ ડેવલપર સાઈડ આટલી બધી વસ્તુ અપડેટ થાય છે, એવી રીતે સર્વર આપણે ક્લાયન્ટ સાઈડ છે એ પણ આ બધી વસ્તુ છે અપલોડ થવી જોઈએ, એટલે કે અપડેટ થવી જોઈએ. Stable new release are regularly more compatible and higher performing than older release. આપણે 2-4 મહિના કે 3 મહિના થાય એટલે આપણી પાસે જે ફોન હોય છે એમાં અપડેટેડ વર્ઝન છે આવે છે, રાઈટ? શું કામ આવે છે? તો કે નવી નવી વસ્તુ છે એને આઈડેન્ટિફાઈ કરી છે, જૂના કઈ ઇશ્યુઝ છે તો એ લોકો એને સોલ્વ આઉટ કર્યા છે, તો એના માટે એ લોકો નવી વસ્તુ છે એ ઓએસ માં એડ કરે છે અને એનું વર્ઝન છે એને માઇનર ફેર કરે છે, જેથી કરીને યુઝરના પ્રોગ્રામ છે થોડા ઝડપી યુટિલાઇઝ થાય. It's likewise simple to keep over-tuning optimization, bug fixes and security cautions when you remain on top of software updates. એટલે સોફ્ટવેર અપડેટ તમે કરો તો સિક્યુરિટી થી માંડીને ઘણા બધા એવા નાના નાના ઇશ્યુ છે કે જેને તમે ઇઝીલી સોલ્વ આઉટ છે કરી શકો. Now tune Linux performance. Linux is the basic operating system for most web server implementation today, and as the establishment of your foundation, Linux speaks to a huge opportunity to enhance execution. Of course, numerous Linux frameworks are conservatively tuned to utilize a couple of assets and to coordinate a typical desktop workload. This implies web application use case require to list some level of tuning for maximum performance. હવે લિનક્સ છે એના નવા નવા વર્ઝન છે માર્કેટમાં કન્ટિન્યુઅસલી છે એ આવતા જાય છે. હવે આના જ બેઝ ઉપર તમારે એપ્લિકેશન છે એનું પરફોર્મન્સ ઇમ્પ્રુવ કરવા માટે શું કરવું પડે કે નવા વર્ઝનમાં જે વસ્તુ છે એને તમે તમારા પ્રોગ્રામમાં કેવી રીતે સારી રીતે યુટિલાઇઝ કરી શકો એમ તમારે એને ઇમ્પ્રુવ છે એ કરતું જવું પડે. In conclusion, web services have become the silent but significant backbone to our contemporary device-driven world. Over the last 15 years, interfaces and communication standards have evolved like the common protocol. Now the technology allows us to develop tablet, mobile, desktop application that can run stock price, order lunch or find perfect gift reliably and securely. Last 15 year માં નવા નવું જેટલી વસ્તુ છે માર્કેટની અંદર આવી છે એમાં કેટલી બધી વસ્તુનું ઇમ્પ્રુવમેન્ટ થયું છે. પહેલા તો ખાલી ડેસ્કટોપ છે આવતા, હવે તો ટેબ્લેટ, મોબાઈલ એવા કેટલી બધી એપ્લિકેશન આવે છે અને તમે એક એપ્લિકેશન છે એને એવી રીતે ડેવલપ કરો કે મોબાઈલ છે એની અંદર પણ સરસ દેખાય, એવી રીતે ટેબ્લેટની સ્ક્રીન પ્રમાણે પણ એડજસ્ટ થાય, ડેસ્કટોપ ને લેપટોપની સ્ક્રીન પ્રમાણે પણ એડજસ્ટ થાય ને એ પ્રમાણે પરફોર્મન્સ આપે. એટલે જેમ જેમ નવી વસ્તુ છે એમ આવતી ગઈ છે એમ વેબ સર્વિસીસ છે એને તમારે કન્ટિન્યુઅસલી અપડેટ છે કરતા રહેવું પડે છે. Now the last topic is firewall. આપણે વિન્ડોઝ છે આમ તો ફર્સ્ટ સેમ થી જ આ વસ્તુ છે એને લર્ન આઉટ કરીએ છીએ કે ફાયરવોલ કેવી વસ્તુ છે કે કઈ વસ્તુ છે એને તમારે તમારા કમ્પ્યુટરની અંદર અલાઉડ કરવી છે ને કઈ નથી કરવી. જનરલી આનો યુઝ નેટવર્કમાં વધારે થાય છે. જેમ કે આપણી લેબ છે તો લેબની અંદર સર્વર છે, હવે સર્વરની સાથે બધા કમ્પ્યુટર કનેક્ટ કરેલા છે, આ બધા કમ્પ્યુટરની અંદર કેટલી વેબસાઇટ છે ને તમે યુટિલાઇઝ કરી શકો ને કેટલી નહીં, તો એના માટે આપણે ફાયરવોલ છે ને સેટ કરવો પડે. ફાયરવોલ બે રીતે સેટ થાય, હાર્ડવેર લેવલ છે અને સોફ્ટવેર લેવલ છે. જનરલી બેનું કોમ્બિનેશન છે વધારે યુઝ થતું હોય છે, પણ ફાયરવોલ છે એ તમને અનઇન્ટેન્ડેડ સાઇટ ઉપર જતા રોકે. કોઈ એવા ડેટા છે જે તમે ટ્રાન્સમિટ કરવાની ટ્રાય કરો છો તો ત્યાં તમને બ્રેક મારે, કોઈ એવા ડેટા છે ઇન્ટરનેટમાંથી આવતા હોય તો એને સ્ટોપ આઉટ કરી દે. એટલે ફાયરવોલ છે એક ટાઈપનું એન્ટીવાયરસ સોફ્ટવેર જેવું કામ કરે છે. કયા ડેટા તમારે ક્યાં કેવી રીતે યુટિલાઇઝ કરવા છે એને મેનેજ કરવા માટે તમે ફાયરવોલ છે એનો યુઝ કરી શકો. એક સિમ્પલ એક્ઝામ્પલ જો કે બેંક છે એની અંદર 10 જણા માની લો કે અલગ અલગ પીસી માં કામ કરે છે, આ 10 માંથી 8 પીસી એવા હશે કે જે બહારનું ઇન્ટરનેટ છે એટલે કે ગૂગલ છે કે જીમેલ છે એને ચેકઆઉટ નહીં કરી શકે, પણ 2 પીસી એવા હશે
કે જે બહારનું ઇન્ટરનેટ પણ ચેકઆઉટ કરી શકે એઝ વેલ એઝ પોતાનું સિસ્ટમ છે બેંકની એને પણ યુટિલાઇઝ કરી શકે. અને ત્યાં એ લોકોએ શું કર્યું, ફાયરવોલ સેટ કર્યા હોય કે કેટલા પીસી છે એ નેટવર્કની અંદર ને અંદર એકબીજા સાથે કમ્યુનિકેટ કરી શકે અને કેટલા પીસી એવા છે કે જે નેટવર્કની અંદર પણ કમ્યુનિકેટ કરી શકે એઝ વેલ એઝ નેટવર્કની બહાર પણ કમ્યુનિકેશન છે એ કરી શકે. હવે લિનક્સમાં કેવી રીતે આનું રિપ્રેઝન્ટેશન થાય છે એને આપણે ચેકઆઉટ કરી લઈએ. The Linux kernel include net filter subsystem which is used to manipulate or decide the fate of network traffic headed into or through your server. All modern Linux firewall solution use this system for packet filtering. એટલે લિનક્સમાં આના માટેનો કોન્સેપ્ટ છે, એક કોન્સેપ્ટ છે ને નેટ ફિલ્ટર છે એ કહેવાય છે. જે નેટ ફિલ્ટર શું કરશે કે નેટવર્કનો ટ્રાફિક છે તો નેટવર્કના પેકેટ્સ છે એને પરફેક્ટલી કઈ રીતે યુટિલાઇઝ કરવા એનું સોલ્યુશન આપશે તમને. The kernel's packet filtering system would be of little use to administrator without a user space interface to manage it. This is the purpose of IP tables. When a packet reaches to your server, it will be handed off to the net filter subsystem for acceptance, manipulation or rejection based on the rule supplied to it from user space via IP tables. એટલે યુઝર શું કરે, આઈપી ટેબલ છે એનો યુઝ કરે. જેમ કોઈ યુઝર છે તમને કોઈ ડેટા છે ને મોકલે છે તો એ ડેટા પેકેટના ફોર્મેટની અંદર તમારી પાસે આવશે. નેટ ફિલ્ટર શું કરશે, આ ડેટા છે ને એક્સેપ્ટ કરશે, એટલે કે પેકેટ છે ને એક્સેપ્ટ કરશે, એને મેનિપ્યુલેશન કરશે, કયા પેકેટ્સ આપણા છે ને કયા નથી એના બેઝ ઉપર કેટલા રિજેક્ટ કરવા, કેટલા લેવા, આ બધી વસ્તુ છે આ આઈપી ટેબલમાં જે એન્ટ્રી છે કે આ આઈપી ટેબલમાં 10 એન્ટ્રી છે તો આ પેકેટ્સ આવ્યા આ 10 લોકોના છે તો એટલા પેકેટ લેશે, બાકીના પેકેટ છે ને પાછા જવા દેશે. Thus, IP tables is all you need to manage your firewall if you are familiar with it, but many front end are available to simplify the task. હવે એના માટે ઘણી બધી અલગ અલગ વસ્તુ છે એને તમે યુટિલાઇઝ કરી શકો. આપણે ચેકઆઉટ કરી લઈએ કે કેવી રીતે આ વસ્તુ છે ને આપણે યુટિલાઇઝ છે એ કરી શકીએ. સૌથી પહેલું છે UFW, that is known as an uncomplicated firewall. The default firewall configuration tool for Ubuntu is UFW. Developed to ease IP table firewall configuration, UFW provides a user-friendly way to create an IPv4 or IPv6 host-based firewall. એટલે લિનક્સ કે ઉબુન્ટુની અંદર UFW નામનું એક ટૂલ આપ્યું છે, ડિફોલ્ટ ટૂલ છે જે ફાયરવોલ મેનેજમેન્ટ છે એનું વર્ક કરે છે. UFW by default is initially disabled from the UF main page. એટલે by default એ ડિસેબલ હોય, તમારે એને ઇનેબલ છે એ કરવું પડે. UFW is not intended to provide complete firewall functionality via its command interface, but instead provide an easy way to add or remove simple rules. It is currently mainly used for host-based firewall. Host-based એટલે ક્લાયન્ટમાં જે લોકો વર્ક કરે છે એ કેટલા ક્લાયન્ટ છે એની પાસે કઈ ટાઈપના ડેટા છે એને પહોંચાડવાના એના માટે તમે UFW છે એનો યુઝ કરી શકો. Following are some example of how to use UFW. First, UFW needs to be enabled. From a terminal, prompt enter sudo UFW enable. Again, command based બધા ટાસ્ક છે ને આપણે કરવાના આવશે. એટલે લિનક્સમાં તમારે ટર્મિનલમાં જઈને again આ એડમિનિસ્ટ્રેટર રિલેટેડ છે એટલે આપણે sudo command છે એનો યુઝ કરવાનો આવશે. sudo UFW enable. To open a port SSH in this example, you can use sudo UFW allow 22. બરાબર. Rules can also be added using a number format. Sudo UFW insert 1 allow 80. Similarly, to close an open-ended port, you can use sudo UFW deny 22. એટલે બધી વસ્તુ કમાન્ડ બેઝ થશે. કોણ કોની સાથે કેવી રીતે કનેક્ટ કરે, કોને ક્યાં કેવી વસ્તુ અલાઉડ કરવી, કોને ડિનાય કરવી, આ બધા માટે તમારે અલગ અલગ કમાન્ડ છે ને રિપ્રેઝન્ટ કરવા પડશે. To remove a rule, use delete followed by a rule.
sudo ufw delete deny 22 અને જેને તમે ડિનાઇડ કર્યું છે ને હવે તમે ઓટોમેટિક અલાઉડ કરી દીધું. It is also possible to allow access from a specific host or network to a port. The following example allows SSH access from host 992.168.0.2 to any IP address on this host. તો એના માટે તમારે કમાન્ડ શું ડિફાઇન કરવો પડે? sudo ufw allow proto TCP transmission control protocol from 192.168.0.2 to any port 22. એટલે ફોલોઈંગ IP એડ્રેસ છે એને તમે કોઈ પણ પોર્ટ ઉપર અલાઉડ છે કરી શકો. Replace 192.168.0.2 with 192.168.0.0 public 24 to allow SSH access from the entire subnet. Adding the dry run option to a ufw command will output the resulting rules but not apply them. For example, the following is what would be applied if opening HTTP port. UFW can be disabled by sudo ufw disable. To see the firewall status, enter sudo ufw status. For more verbose status information, you can use sudo ufw status verbose. View number format, you can use sudo ufw status number. એટલે ઇન શોર્ટ અહીંયા ફાયરવોલ છે ને ઇનેબલ અને ડિસેબલ કરવા માટે આપણે અલગ અલગ કમાન્ડ છે ને રિપ્રેઝન્ટ કરવા પડે અને આ બધા સર્વર સાઇડ એટલે કે એડમિન સાઇડ ના કમાન્ડ છે એટલે એડમિન જ આના રાઇટ્સ છે એ આપી શકે. એટલે દરેક વખતે તમારે sudo અને આ સ્પેશિયલ સોફ્ટવેર જેને લિનક્સ ઉબુન્ટુમાં UFW કહેવાય છે એને તમારે ઇનેબલ કરવાનો. પછી કયા કયા પોર્ટ છે એને તમારે યુટિલાઇઝ કરવા માટે આપવું છે એને પણ તમે આપી શકો ને લેટર તમારે એને ડિસેબલ કરવા હોય તો તમે એને ડિસેબલ પણ કરી શકો. એટલે અહીંયા આપણે આપણો 4 સેમ નો લિનક્સ નો સિલેબસ છે એને કમ્પ્લીટ કરીએ છીએ. જો કોઈને કાંઈ પણ ડાઉટ હોય તો એ લોકો વોટ્સએપ નંબર ઉપર પોતાના ડાઉટ છે એ મને કેરી ફોરવર્ડ કરી શકશે. થેન્ક યુ વેરી મચ સ્ટુડન્ટ્સ.